जय भारत ऑल स्टूडेंट। इन लास्ट लेक्चर वी हैव टॉक अबाउट डॉट प्रोडक्ट एंड क्रॉस प्रोडक्ट ऑफ वेक्टर। ओके, टू मल्टीप्लिकेशन ऑफ टू वेक्टर। ओके, देर आर इन बिटवीन टू मेथड्स फॉर मल्टीप्लिकेशन, वन इज डॉट प्रोडक्ट एंड वन इज क्रॉस प्रोडक्ट। ओके, we have talk about some highlight and then after we will start with our new topic. Okay, in dot product written as a central dot, okay, A dot B. Okay, its equation is A magnitude of A multiplied magnitude of B and cos theta. Theta is the angle between two vectors. Okay, you can also write as a magnitude of B multiplied by magnitude of A multiplied by cos theta. Okay, multiplication of 4 into 5 karo, okay, 5 into 4 karo, it's not a difference. Or there we have also different method to find out dot product. Okay, A dot B is equal to x coordinate of A multiply by x coordinate of B plus y coordinate of A multiply by y coordinate of B. Okay, बने वेक्टर ना x coordinate नू मल्टीप्लिकेशन, बने वेक्टर ना y coordinate नू मल्टीप्लिकेशन एंड देन आफ्टर एडिशन ऑफ दिस टू वैल्यू. ओके, एंड वी विल गेट आंसर एज अ डॉट प्रोडक्ट. ओके, main difference between dot product and cross product is if we do dot product between two vector, then we'll answer we will get as a scalar quantity, not vector quantity. And whereas in cross product we will get answer as a vector quantity. Okay, example apde cos theta right angle three dimension in the same method x coordinate, y coordinate and z coordinate, then after addition of these three value and formula. Okay, and cross product has a a and b two vector is another vector that is right angle to the both of them. Okay, answer apne je vector mole che tenu magnitude apne calculate kari sakshu, pan eni direction kai hase ke je જે પ્લેનની અંદર બંને વેક્ટર હશે તેને રાઇટ એંગલની બંનેના રાઇટ એંગલના ડાયરેક્શનની અંદર, નોટ ઓનલી ખાલી એના ડાયરેક્શન રાઇટ એંગલની અંદર એનું ડાયરેક્શન નહીં હશે, બરાબર. એનું માની લો કે રાઇટ એંગલ આ પણ થાય તો આ એ અને બીનું ડાયરેક્શન નથી, બંનેનું રાઇટ એંગલ હોવો જોઈએ તેવો આપણને વેક્ટર મળવો જોઈએ, બરાબર. બંનેનો રાઇટ એંગલ ટુ ધ બોથ. ओके, इक्वेशन ए इंटू बे मेग्निट्यूड ऑफ ए इंटू मेग्निट्यूड ऑफ बी साइन थीटा एंड मल्टीप्लाय बाय यूनिट सॉरी एन एन यानी यूनिट वेक्टर. ओके, बिकॉज इन क्रॉस प्रोडक्ट वी विल गेट आंसर एज अ वेक्टर क्वांटिटी. ओके, सो आपणे यूनिट वेक्टर वडे मल्टीप्लाय करशू, कोई पण वेल्यू अहीं आवशे, आ स्केलर वेल्यू आवशे, एने साथे યુનિટ વેક્ટરનું મલ્ટિપ્લિકેશન કરશો એટલે આપણને આન્સર મળશે વેક્ટર ક્વોન્ટિટી. ઓકે, એની ડિફરન્ટ મેથડ પણ આપણે જોઈ હતી. એક્સ ક્વોન્ટિટી હોય ત્યારે વાય અને ઝેડ ક્વોન્ટિટી આવશે, વાય ક્વોન્ટિટી હોય ત્યારે ઝેડ અને એક્સ કોઓર્ડિનેટ, અને ઝેડ કોઓર્ડિનેટ હોય ત્યારે એક્સ અને વાય કોઓર્ડિનેટ, ડિફરન્ટ મેથડ. ઓકે, તો આ પ્રમાણે ડોટ પ્રોડક્ટ અને કોસ પ્રોડક્ટ લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ જાય. ઓકે, નાવ our new topics, vector space. Okay, vector space. First of all, why we will need vector space? આપણે વેક્ટર સ્પેસ ભણવાની શું કામ જરૂર પડે, બરાબર, કે નોલેજ શું કામ વેક્ટર સ્પેસની જરૂરી છે. ઓકે, આપણે લાસ્ટ સેમેસ્ટરની અંદર મેટ્રિક્સ જોયું હતું, બરાબર. મેટ્રિક્સ આઈ થિંક યસ, બધા મેટ્રિક્સને ખ્યાલ છે, બરાબર.
તો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણે મેટ્રિક્સની રિક્વાયરમેન્ટ હતી, કોઈ પણ થ્રી સિસ્ટમ હોય, સેકન્ડ ઓકે થર્ડ ઇક્વેશન હોય, ત્રણ ઇક્વેશન, બે ઇક્વેશન, તેને આપણે મેટ્રિક્સથી સોલ્વ કરી શકીએ છીએ, બરાબર છે? તો વેક્ટર સ્પેસની રિક્વાયરમેન્ટ શું પડી જોઈએ પહેલાં. ચાલો સ્ટાર્ટ કરીએ. માની લો કે એક પ્રોબ્લેમ છે, ફાઇન્ડ x1, x2 અને x3 બિલોંગ્સ ટુ R એન્ડ સોલ્વ સિસ્ટમ ઓફ લિનિયર ઇક્વેશન. આપણને એક લિનિયર ઇક્વેશન આપેલું છે, તેને આપણે સોલ્વ કરવાનું છે. તો આપણે સિમ્પલ શું કરતા હતા, 8, 9, 10 સ્ટાન્ડર્ડની અંદર પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ બે ઇક્વેશન આપણે લેતા હતા, બરાબર? એને આપણે માની લો કે અહીંયા 3 છે ને અહીંયા 1 છે, તો આને 3 વડે મલ્ટિપ્લિકેશન કરીને 1માંથી 2 બાદ કરીએ છીએ, બરાબર? જેથી આપણને x2 અને x3ની વેલ્યુ આપણને મળે. એ રીતના 2 અને 3 પ્રમાણે કરીએ છીએ, ત્યારે આપણને x અને એમાંથી આને 2 વડે મલ્ટિપ્લિકેશન કરીને સેકન્ડ ઇક્વેશનને અને એમાંથી બાદ કરીએ, એટલે x1 x1 ઉડી જાય. ફરીવાર આપણને એક બીજું ઇક્વેશન મળે x2 અને x3ને રિલેટેડ. ઓકે, તો આપણને બે અનનોન ક્વોન્ટિટી અને બે ઇક્વેશન છે, તો ફરીવાર આપણે આ x2 x3નું બે અનનોન ક્વોન્ટિટી આપણને સોલ્વ કરશો એટલે આપણને મળી જશે, અને એ વેલ્યુ આની અંદર પુટઅપ કરશો એટલે આપણને x1 મળી જશે. થોડીક લેન્ધી પ્રોસેસ છે, પણ ઇઝી પ્રોસેસ હતી, જે આપણે 8, 9, 10 સ્ટાન્ડર્ડની અંદર સોલ્વ કરતા હતા, બરાબર છે? લિનિયર ઇક્વેશન આપણે કઈ રીતના સોલ્વ થાય. ઓકે, આપણે એને મેટ્રિક્સ પ્રમાણે પણ સોલ્વ કરી શકીએ. ઓકે, x1 x2 x3 મેટ્રિક્સ પ્રમાણે પણ સોલ્વ કરી શકીએ. તો કઈ રીતના, જેના x1ના એના સહગુણક હોય, જે 3 2 0, તેનું એક મેટ્રિક્સ બનાવવાનું. 3 2 0, 1 0 1 એન્ડ 2 3 8, 2 3 ને 8. ઓકે, ફેન વેલ્યુ જે ફાઇન્ડ આઉટ કરવાની છે, x1 x2 એન્ડ x3 એના સાથે મલ્ટિપ્લિકેશન કરવાનું મેટ્રિક્સ ઇઝ ઇક્વલ ટુ ની આ બાજુ જે પણ હોય તેની વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ 8 to 7, બરાબર છે? અને ઇઝ ઇક્વલ ટુ ન હોય તો માની લો કે આ 8 આ બાજુ છે, -8 ઇઝ ઇક્વલ ટુ 0 છે, તો પહેલાં આપણે -8ને આ બાજુ મળવું પડે, પછી આપણે મેટ્રિક્સ સોલ્વ કરી શકીએ, બરાબર? આ મેટ્રિક્સ છે, આપણે અહીંયા ફોર્મ બોલાય પ્રમાણે આપી દીધું, પણ મેટ્રિક્સ આપણે કઈ રીતના સોલ્વ કરવાનું, આ ફર્સ્ટ બંને મેટ્રિક્સનું મલ્ટિપ્લિકેશન અને એની સાથે જે વેલ્યુ છે તેની સાથે સરખાવવાનું, બરાબર? આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરશું એટલે આપણને શું વેલ્યુ મળશે, કેટલી બાય કેટલા રો નો મેટ્રિક્સ મળશે, કોઈ કહી શકશે? ઓકે, તો એ પ્રમાણે મેટ્રિક્સ સોલ્વ કરીને પણ આપણે વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ, બરાબર? હજી એક આ પ્રોબ્લેમને પાછો આપણે કોલમ મેટ્રિક્સ પ્રમાણે પણ સોલ્વ કરીએ છીએ, ઓનલી કોલમ મેટ્રિક્સ. આપણે જોવાનું બાકી છે, આપણે જોશું નેક્સ્ટ આગળના લેક્ચરમાં, બરાબર? પણ સિમ્પલ છે, કાંઈ એમાં છે નહીં. કોલમ મેટ્રિક્સ તો શું છે, કે જે x1ના જેટલા પણ વેલ્યુ હોય છે, x1ના જે સહગુણકની વેલ્યુ, તેનું એક મેટ્રિક્સ બનાવો, x1 મલ્ટીપ્લાય બાય 3 1 2, ઓકે, પ્લસ x2માં જે સહગુણક હોય તે 2 0 3, પ્લસ x3 0 1 3 ઇઝ ઇક્વલ ટુ 8 2 7. અને આ પ્રમાણે પણ આપણે કોલમ મેટ્રિક્સથી સોલ્વ કરીશું. તો ત્રણ પ્રોબ્લેમ છે, સોરી, ત્રણ મેથડ છે અને પ્રોબ્લેમ તો સેમ જ છે, તો વેક્ટરની અંદર પણ આ પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી શકીએ છીએ, ઓકે, થ્રુ વેક્ટરની મેથડ. તો વેક્ટર સ્પેસ આ પ્રમાણે યુઝ થાય છે, કે વેક્ટરની મદદથી આપણે આ મેથડ સોલ્વ કરી શકીએ. એના માટે ઘણા ખરા સાયન્ટિસ્ટ છે, ઓકે, તે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ, બરાબર છે? ક્વેશ્ચન જોર્ડન છે, બરાબર, ક્વેશ્ચનની મેથડ છે, કઈ રીતના આ ઇક્વેશન સોલ્વ થાય. ઓકે, તો ત્યારે આપણે વેક્ટર સ્પેસની રિક્વાયરમેન્ટ જરૂર પડે છે. ઓકે, વેક્ટર સ્પેસ સોલ્વ ધ સિસ્ટમ ઓફ લિનિયર ઇક્વેશન. અત્યારે આપણને અહીંયા 3 ઇક્વેશન જ આવ્યા છે. માની લો કે કોઈક ઇક્વેશન છે, એની અંદર 4 ઇક્વેશન, 5 ઇક્વેશન હોય, કે એની અંદર 5 અનનોન હોય અને 5 ઇક્વેશન હોય, તો ત્યારે આપણે બંને બે ઇક્વેશનને સાથે લઈને પછી કર્યા કરતા જઈએ તો લેન્ધી પ્રોસેસ થઈ જાય. ઇઝી પ્રોસેસ છે, પણ લેન્ધી થઈ જાય. એની અંદર કંઈક એરર પણ રહે, કેલ્ક્યુલેશનમાં, પ્લસ માઇનસ એડિશનમાં, મલ્ટિપ્લિકેશનમાં કંઈક એરર પણ જનરેટ થાય. ઓકે, તો ત્યારે આન્સર કંઈક રોંગ આવે છે. પણ જો મેટ્રિક્સથી અથવા વેક્ટરની મેથડથી આપણે જો સોલ્વ કરીએ ઇક્વેશન, જે લેન્ધી ઇક્વેશન હોય, 4 અનનોન, 5 અનનોન, 6 ઇક્વેશન, 6 અનનોન, ઓકે, તો ત્યારે વેક્ટર અને મેટ્રિક્સની મેથડનો યુઝ થાય છે ટુ સોલ્વ ધ લિનિયર ઇક્વેશન. ઓકે,
બીજા પણ પ્રોબ્લેમ છે. ચાલો આ એક પ્રોબ્લેમને આપણે ત્રણ મેથડથી આપણે રાઇટ આઉટ કર્યા. ઓકે, ને બીજા પ્રોબ્લેમ છે, ફાઇન્ડ એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી બિલોંગ્સ ટુ આર સચ દેટ એક્સ વન બ્રેકેટની અંદર વેલ્યુ 3t² + 5t - 2 પ્લસ એક્સ ટુ 0t² - t + 6 પ્લસ એક્સ થ્રી 90² + 0t + 1 = 60² + 90 + 2. હિયર ધેર આર ફોર અનનોન, એક્સ વન એક્સ ટુ ને એક્સ થ્રી પ્લસ ટી. ઓકે, ટી પણ એક અનનોન જ છે. ઓકે, તો આ પ્રમાણે એક્સ વન એક્સ ટુની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. બરાબર, આપણે આ સિમ્પલ મેથડથી કરીએ તો પણ સોલ્વ થઈ જાય, પણ જ્યારે આપણે વેક્ટરનો યુઝ કરીએ ત્યારે આ મેથ આવા જે ઇક્વેશન આ ટાઈપ્સના જે ઇક્વેશન હોય તે ટાઈમ કન્ઝ્યુમિંગ ટાઈમની સ્પીડમાં ટાઈમમાં સોલ્વ થઈ જાય છે અને હ્યુમન એરર પણ જનરેટ ઓછી જનરેટ થાય છે, હ્યુમન એરર. ઓકે, બીજા પણ ઇક્વેશન છે જેમાં ટ્રિગ્નોમેટ્રીનો યુઝ થાય છે, એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી એક્સ ફોર ઇન્ફિનિટી. જો એમ મેં તમને કીધું ને કે આપણે અહીંયા ત્રણ ઇક્વેશન ને ત્રણ અનનોન છે, તો એવું કંઈ જરૂરી નથી બધા પ્રોબ્લેમની અંદર ત્રણ ઇક્વેશન ત્રણ અનનોન હોય, ચાર ઇક્વેશન ચાર અનનોન, પાંચ ઇક્વેશન પાંચ અનનોન પણ હોઈ શકે છે. ઇન્ફિનિટી અનનોન છે, એ પ્રમાણે ઇન્ફિનિટી ઇક્વેશન એક્સ વન બ્રેકેટની અંદર સાઇન પાય ટી પ્લસ એક્સ ટુ સાઇન ટુ પાય ટી પ્લસ એક્સ થ્રી સાઇન થ્રી પાય ટી કન્ટિન્યુઅસ સુધી ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ પાય આઈ ટી. તો આ આપણે સિમ્પલ મેથડથી સોલ્વ કરવા જાય તો આપણે આ સોલ્વ કરી શકીએ નહીં. તો આની અંદર મેટ્રિક્સ અથવા વેક્ટર સ્પેસની મેથડનો યુઝ કરીને આ ઇક્વેશન સોલ્વ કરવું પડે. ઓકે, તો આવા ટાઈપ્સના પ્રોબ્લેમ હોય ત્યારે આપણે વેક્ટર સ્પેસની મેથડનો યુઝ થાય છે ટુ સોલ્વ ધ ઇક્વેશન. ઓકે, ખ્યાલ આવે છે આ બધા પ્રોબ્લેમ? તો એના માટે આપણે વેક્ટર સ્પેસની રિક્વાયરમેન્ટ છે સ્ટડી કરવાની. ઓકે, તો સિમ્પલ આપણે વેક્ટર સ્પેસની ડેફિનેશન ને અમુક એક્શન થિયરમ છે તે આપણે જોશું, અને પછી નેક્સ્ટ ટુ થ્રી લેક્ચરની અંદર આપણે આવા ડિફિકલ્ટ ઇક્વેશન સોલ્વ કરીશું વેક્ટરની અંદર. ઓકે, તો સિમ્પલ અહીંયા જે થિયરી આપણને આપેલી છે તે સેમ મેં જે આપણે વાત કરી પ્રમાણે જ છે. ઓકે, વન ટુ થ્રી વી હેવ સર્ટેન ટાઈપ્સ ઓફ મેથેમેટિકલ ઓબ્જેક્ટ. ઓકે, જે ફર્સ્ટ મેટ્રિક્સ છે, ફર્સ્ટ પ્રોબ્લેમ છે તે કોલમ મેટ્રિક્સ છે, નીચેમાં પોલીનોમિયલ છે કે જેની અંદર સ્ક્વેરનો યુઝ થાય, આ બધા લિનિયર હતા એની અંદર એક્સ સ્ક્વેરનો યુઝ નથી થતો, આ પોલીનોમિયલ કહેવાય, સ્ક્વેર ક્યુબ. ઓકે, અને આ ફંક્શનલ કહેવાય. બરાબર, તો આ પ્રમાણે ઓબ્જેક્ટ બધા ઇક્વેશન હોય છે તેને આપણે સોલ્વ કરવાના હોય છે. ઓકે, તો સિમ્પલ મેં જે અત્યાર સુધી વાત કરી તે જ બધું છે. બરાબર, તો વેક્ટર સ્પેસની મદદથી આપણે આ ટાઈપ્સના ડિફિકલ્ટ પ્રોબ્લેમ કે જે ટાઈમ કન્ઝ્યુમિંગ છે અને હ્યુમન એરર વધારે જનરેટ થવાની એની અંદર પોસિબિલિટી છે, તો એ આપણે વેક્ટર સ્પેસ ઓર મેટ્રિક્સની મદદથી આપણે સોલ્વ કરી શકીએ છીએ. ઓકે, ચાલો લેટ્સ ટોક અબાઉટ ડેફિનેશન ઓફ વેક્ટર સ્પેસ. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ ડેફિનેશન સ્ટાર્ટ કરતા પહેલા, ઓકે, કોન્સેપ્ટ ઓફ ફિલ્ડ નંબર. ઓકે, વોટ ઇઝ આર એન્ડ વોટ ઇઝ એફ? ઓકે, અ ફિલ્ડ ઇઝ સેટ એફ ઓફ નંબર વિથ પ્રોપર્ટી ધેટ ઇફ એ એન્ડ બી બિલોંગ્સ ટુ એફ ધેન એડિશન ડિફરન્સીસ મલ્ટિપ્લિકેશન એન્ડ ડિવિઝન ઓલ્સો ઇન એફ. ઓકે, શું કહે છે? કોઈ પણ બે વેલ્યુ છે એ અને બી, જે એક નંબર માની લો કે એન ની અંદર અથવા ઝેડ ની અંદર કોઈ પણ નંબરની અંદર એનો સબસેટ છે, બરાબર, બિલોંગ્સ ટુ ઝેડ ઓર આર રિયલ નંબર. ઓકે, તો આ બંને જે વેલ્યુ છે એનું આપણે એડિશન કરીએ, ડિફરન્શિયસ કરીએ, બંનેનું મલ્ટિપ્લિકેશન કરીએ અને બંનેનું અથવા ડિવિઝન કરીએ, તો કોઈ પણ કરીએ ત્યારે એની બધાની જે વેલ્યુ મળે તે પણ બિલોંગ્સ ટુ કેની અંદર હોવો જોઈએ, જે પણ આપણે સેટ એઝ્યુમ કર્યો છે તે ફિલ્ડની અંદર. ઓકે, જો એ અને બી બિલોંગ્સ ટુ એફ હોય તો કોઈ પણ પ્રોસેસ મેથેમેટિકલ પ્રોસેસ કર્યા પછી પણ એની વેલ્યુ એફની અંદર જ રહેવી જોઈએ. ઇફ ઓફકોર્સ ડિવિઝનની અંદર બી ડઝ નોટ ઇક્વલ ટુ ઝીરો તો વેલ્યુ થાય નહીં. બરાબર,
a ડિવાઇડેડ b કરીએ ત્યારે b 0 હોવો જોઈએ નહીં, બરાબર. તો આ છે શું છે, ફિલ્ડ, એને શું કહેવામાં આવે છે, ફિલ્ડ. ઓકે, તો કયા કયા ફિલ્ડ આપણે ખબર છે, n z, z ની અંદર નેગેટિવ 0 આવે છે, q ની અંદર 2 બાય 3, 3 બાય 2, ઓકે, પછી 1, 0, 2, આ પણ આવે, આ પણ એક રીતે જ આપણે એમ જ છે ને, 2 બાય 1, 0 બાય 1, 1 બાય 1, ઓકે, જેને આપણે q પ્રમાણે પણ લખી શકીએ છીએ. પછી r જેટલા n z q માં આવે બધા r ની અંદર આવે, ઓલ રિયલ નંબર, અને c ઇમેજનરી. ઓકે, તો આ પ્રમાણે ફિલ્ડ આપણે બિલોંગ્સ ટુ આપણે કહી શકીએ છીએ, કે મેં તમને કીધું તો a ને બે બિલોંગ્સ ટુ r, અથવા તમે કોઈ પણ સેટ f તરીકે લઈ શકો છો કોઈ પણ. પણ ફિલ્ડ એટલે શું, કે કોઈ પણ a અને b જો બિલોંગ્સ ટુ f હોય તો એની સાથે મેથેમેટિકલ એક્સપ્રેશન આપણે કોઈ પણ વસ્તુ કરીએ, એડિશન, ડિફરન્શિયલ, મલ્ટીપ્લિકેશન, ડિવિઝન, તો તેની જે વેલ્યુ આન્સર આવે તે પણ બિલોંગ્સ ટુ f હોવો જોઈએ. ઓકે, બરાબર. એટલે માની લો કે ચાલો હવે આપણે, મેં અહીંયા આર કેમ લીધું, વાય નોટ એન ને નોટ ઝેડ, એન અને ઝેડ કેમ ન લીધું, ડાયરેક્ટ મેં રિયલ નંબર લીધો, કેમ કે આપણી ડેફિનેશન શું કહે છે, કે સમેશન, સોરી ડિફરન્શિયલ, મલ્ટીપ્લિકેશન અને ડિવિઝન, બરાબર, તે બધા એફ ને અંદર. માની લો કે આપણે ચાલો નંબર લીધા, એ અને બી બિલોંગ્સ ટુ એન છે અને એન છે એ ફિલ્ડ છે. ઓકે, તો એક છે બે અને એ બરાબર બે, અને એક છે ત્રણ, સોરી ટુ થ્રી ને આપણે વન લઈએ, બરાબર છે ટુ થ્રી. ઓકે, તો ચાલો એડિશન કરીએ, તો ટુ પ્લસ ફાઈવ, એડિશન એટલે પાંચ આન્સર મળશે, મલ્ટીપ્લિકેશન તો છ આન્સર મળશે, ટુ બાય થ્રી એટલે આપણને ટુ બાય, ચાલો. અને આ ટુ બાય થ્રી બિલોંગ્સ ટુ એન છે, નો, ટુ બાય થ્રી નોટ બિલોંગ્સ ટુ એન, એન્ડ ઓલ્સો ડિફરન્શિયલ ટુ બાય ટુ માઇનસ થ્રી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન, માઇનસ વન ઇઝ નોટ ઇન એન. ઓકે, તો માઇનસ વન એન્ડ ટુ બાય થ્રી ઇઝ નોટ બિલોંગ્સ ટુ એન, સો એન છે તે ફિલ્ડમાં કહી શકીએ નહીં, બરાબર. જો એ ને બે બિલોંગ્સ ટુ આર તરીકે આપણે લીધા હોય તો આ બધા આર ની અંદર આવે છે, તો આ ફિલ્ડ તરીકે કહેવાય, બરાબર. તમે કયો સબસેટ લે છો એ ને બી વેલ્યુ તરીકે, ઓકે, જેથી મલ્ટીપ્લિકેશન, ડિવિઝન, સમેશન એન્ડ ડિફરન્શિએશન પણ શું હોય, જે તમે ફિલ્ડ લીધી હોય બિલોંગ્સ ટુ એફ એન ઝેડ ક્યુ આર સી, બરાબર. તો એન અને ઝેડ પોસિબલ છે નહીં, એટલે એન અને ઝેડને જનરલી ફિલ્ડની અંદર કન્સિડર કરવામાં આવતા નથી. કેમ કે તમે ઝેડ બરાબર માની લો કે ચાલો માઇનસ થ્રી અને ઝીરો આ બે વેલ્યુ લીધી, ચાલો ઝેડમાં, બરાબર, સોરી ઝીરો ને વન લીધી, ટુ માઇનસ થ્રી અને ટુ લીધી, તો બંનેનું ડિવિઝન કરો તમે માઇનસ થ્રી બાય ટુ, તો આ તો બિલોંગ્સ ટુ ઝેડ ની અંદર તો છે જ નહીં, રેશનલ નંબર ઝેડ ની અંદર બિલોંગ્સ ટુ કહેવાય નહીં. એટલે જનરલી ફિલ્ડ એટલે એની અંદર કયા કયા આપણે લઈ શકીએ છીએ, ક્યુ આર અને સી, રેશનલ નંબર, રિયલ નંબર અને ઇમેજનરી નંબર. ઓકે, તે જ આપણે ફિલ્ડની અંદર કન્સિડર કરીએ છીએ, બરાબર છે. ચાલો નાવ ડેફિનેશન ઓફ વેક્ટર સ્પેસ, આપણે આ ફિલ્ડની ડેફિનેશન જોઈ, હવે વેક્ટર સ્પેસની. અ વેક્ટર સ્પેસ કન્સિસ્ટ ઓફ સેટ વી, ઓકે, વી એટલે વેક્ટર આપણે યાદ રાખવાનું, એલિમેન્ટ્સ ઓફ વી આર કોલ્ડ વેક્ટર, વેક્ટરને આપણે વી તરીકે નામ આપી દઈએ, બરાબર. એક વેક્ટર સ્પેસ છે જેની એ સેટ કયો છે, વેક્ટર, એની અંદર કન્સિડર થાય. એન્ડ ફિલ્ડ એફ, એફ એલિમેન્ટ્સ ઓફ આર એલ કોલ્ડ સ્કેલર, બરાબર. આપણે એફમાં જોયું ને કે ક્યુ આર સી આપણે કન્સિડર કરવાનું હોય, તો ક્યુ આર સી બધા વેલ્યુ શું છે, સ્કેલર છે, આ તો કંઈ વેક્ટર છે નહીં, કેમ કે એને ડાયરેક્શન નથી, આ બધી તો ઓનલી વેલ્યુ છે, ટુ બાય થ્રી, માઇનસ થ્રી, ટુ બાય થ્રી. ઓકે, તો ફિલ્ડ છે એ સ્કેલર ક્વોન્ટિટી છે, ઓકે, વી છે એ વેક્ટર ક્વોન્ટિટી છે, એની અંદર વેક્ટર સ્પેસ એટલે એ વેક્ટરનો સેટ છે, અને ફિલ્ડ એફ એ સ્કેલરનો એલિમેન્ટ છે. ઓકે, એની એની સાથે બે ઓપરેશન કરવા આવે તો ત્યારે એ વેક્ટર સ્પેસ કન્સિડર કરવામાં આવે છે. તો કયા કયા ઓપરેશન છે, ઓકે, ઓપરેશન કોલ્ડ વેક્ટર એડિશન ધેટ ટેક્સ ટુ વેક્ટર
वी एंड डब्ल्यू बे वेक्टर है जे बिलोंग्स टू वी एंड प्रोसीडर प्रोड्यूस अ थर्ड वेक्टर रिटर्न वी प्लस डब्ल्यू। ओके આપણે બે વેક્ટર આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું, લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરમાં બે વેક્ટર છે એનું એડિશન કરીએ અથવા એનો ડિફરન્સ કરીએ, બરાબર, તો આપણને સિમ્પલ શું મળતું હતું, એક નવો વેક્ટર મળતો હતો ઝેડ વેક્ટર, અથવા ડિફરન્સિએશન કર્યો તો નવો યુ વેક્ટર મળતો હતો। ઓકે તો આપણને કંઈક વેક્ટર મળે છે, તે પણ શું હોવું જોઈએ, એ વેક્ટર બિલોંગ ટુ વી હોવું જોઈએ, જે સેટ આપણે આઈડેન્ટિફાય કર્યો છે તેની અંદર જ હોવો જોઈએ। ઓકે નાઉ આ ઓપરેશન કોલ્ડ સ્કેલર મલ્ટિપ્લિકેશન ધેટ ટેક્સ અ સ્કેલર એઝ સી, સ્કેલર એક્સ સી છે અને વેક્ટર વી છે, ઓકે, એન્ડ પ્રોડ્યુસ ન્યૂ વેક્ટર, સ્કેલર સાથેનું મલ્ટિપ્લિકેશન કરીએ એટલે આપણને એક નવો વેક્ટર મળે, રિટર્ન સી ઇન્ટુ વી, આપણે એક ત્રણ હતો અને એક એ નામનો વેક્ટર હતો એની સાથે મલ્ટિપ્લિકેશન કરીએ તો એની અંદર જેટલા પણ એલિમેન્ટ હોય અને આપણે ત્રણ સાથે મલ્ટિપ્લિકેશન કરાય એક નવો વેક્ટર બન્યો, તે પણ બિલોંગ ટુ કેની અંદર હોવો જોઈએ, વી ની અંદર જ, સેટ ની અંદર હોવો જોઈએ। આ બંને ડેફિનેશન ફોલો થતી હોય ત્યારે એને શું કહેવામાં આવે છે, વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે। ખ્યાલ આવે છે, વી છે વેક્ટર એલિમેન્ટ છે, વેક્ટર નો સેટ છે, એફ છે એ સ્કેલર નો સેટ છે। ઓકે જનરલી એફ ની અંદર ક્યુ આર સી હોય છે, રેશનલ નંબર, રિયલ નંબર અને ઇમેજિનરી નંબર। ઓકે ખ્યાલ આવે છે, વેક્ટર સ્પેસ। ઓકે તો એની કંઈક કન્ડિશન છે, એને એક્સિયોમ થિયરમ પણ કહેવામાં આવે છે। તો સિમ્પલ છે, બીજું કાંઈ નથી આની અંદર, અત્યાર સુધી આપણે જે જોયા તે જ છે એની ડેફિનેશનની અંદર। ઓકે એસોસિએવિટી ઓફ વેક્ટર એડિશન વોટ ઇઝ, ઇન વિચ યુ પ્લસ વી બ્રેકેટની અંદર પ્લસ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ, બ્રેકેટ જો આપણે ઓપન કરી દઈએ તો યુ પ્લસ બેક બ્રેકેટની અંદર વી પ્લસ ડબલ્યુ, સિમ્પલ એડિશનનો જ રૂલ છે, બધા એડિશનનો રૂલ છે ફોર વેક્ટર ક્વોન્ટિટી। ઓકે ફોર યુ વી અને ડબલ્યુ શું છે, વેક્ટર ક્વોન્ટિટી છે, એટલે જે પ્રમાણે આપણે સિમ્પલ એડિશન કરતા હતા એ પ્રમાણે જ વેક્ટરનું એડિશન છે આ ફોલો થતું હોય અને યુ વી ડબલ્યુ બિલોંગ્સ ટુ વી હોય, આ કન્ડિશન ફોલો થવી જોઈએ તો એને વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે। ઓકે બીજી થિયરી શું છે, એક્ઝિસ્ટન્સ ઓફ ઝીરો વેક્ટર, ઓકે એક્ઝિસ્ટન્સ ઓફ ઝીરો, આપણે જોયું હતું ઝીરો વેક્ટર, ઝીરો વેક્ટર શું હોય છે, બધી વેલ્યુ ઝીરો હોય છે, ઓકે રિટર્ન ઝીરો કોલ્ડ ધ ઝીરો વેક્ટર વિચ એઝ ધ પ્રોપર્ટી ડેટ ઇફ વી એડ યુ પ્લસ ઝીરો વેક્ટર ઇઝ ઇક્વલ ટુ યુ, આપણે કોઈને પણ એડિશનમાં ઝીરો કરીએ તે સેમ જ આપણને વેલ્યુ મળે છે, જે એડિશન મલ્ટિપ્લિકેશનમાં સ્કેલરમાં અંદર ફોલો રૂલ થતા હતા તે જ રૂલ આની અંદર ફોલો થવા જોઈએ તો એ વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે, ઇન્સોર્ટ એટલું છે, બરાબર, બાકી આ બધા રૂલ આપણને એડિશન મલ્ટિપ્લિકેશનના આપણને ખ્યાલ જ છે, બરાબર છે। એન્ડ એક્ઝિસ્ટન્સ ઓફ નેગેટિવ્સ, ઓકે આપણને આપણે જોયું હતું કે બે વેક્ટરનું આપણે મલ્ટિપ્લિકેશન કરવું હોય તો આપણે સિમ્પલ શું કરીએ, એડિશન ઓફ આપણે એકને નેગેટિવ સાઇન એડ કરી દઈએ છીએ વેક્ટરને અને પછી આપણે એનું એડિશન કરીએ છીએ, બરાબર, તો આ પ્રમાણે જ નેગેટિવનું એડિશન થવું જોઈએ, યુ પ્લસ માઇનસ યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, બરાબર, પ્લસ માઇનસ કેન્સલ થઈ જાય, બંને વેક્ટરનું જો સમેશન કરીએ યુનું અને એના નેગેટિવ માઇનસ યુનું તો આપણને ઝીરો મળે, ત્રણ અને એનો નેગેટિવ શું થાય માઇનસ ત્રણ, આ બંનેનું એડિશન કરીએ તો આપણને ઝીરો મળે, બરાબર છે। તો આ થર્ડ એક્ઝિયમ હતો, ઓકે ફોર્થ એક્ઝિયમ એસોસિએટિવિટી ઓફ મલ્ટિપ્લિકેશન, ત્રણ વેક્ટર છે, સોરી ત્રણ વેક્ટર નથી, એ અને બી છે એ ફિલ્ડ છે, સ્કેલર ક્વોન્ટિટી છે, એ અને બી બિલોંગ્સ ટુ એફ, અહીંયા એફ આપેલું છે એટલે સ્કેલર ક્વોન્ટિટી છે, એ અને બીનું મલ્ટિપ્લિકેશન બાય વેક્ટર ઇઝ ઇક્વલ ટુ, પહેલાં આપણે બીનું મલ્ટિપ્લિકેશન વેક્ટર સાથે કરીને પછી એનું મલ્ટિપ્લિકેશન વેક્ટર સાથે કર્યું, અથવા એ અને બી બંને સ્કેલર ક્વોન્ટિટીનું મલ્ટિપ્લિકેશન કરીએ અને પછી વેક્ટર સાથે કરીએ તો પણ બંને સેમ જ રહે અને યુ બિલોંગ્સ ટુ વી, યુ વેક્ટર છે, બરાબર, તો મલ્ટિપ્લિકેશન આ રૂલ ફોલો થવા જોઈએ તો એને વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે। ડિસ્ટ્રીબ્યુટી ફિફ્થ છે, ડિસ્ટ્રીબ્યુટિવ, વોટ ઇઝ ડિસ્ટ્રીબ્યુટી, ઇફ ઇન બ્રેકેટ એ પ્લસ બી મલ્ટીપ્લાય બાય યુ ઇઝ ઇક્વલ ટુ એ યુ પ્લસ બી યુ, ઓકે બંને સાથે એનું મલ્ટિપ્લિકેશન થશે, આપણે હતું ને કે ત્રણ હોય તો
टू प्लस फाइव, तो आने एडिशन ने अंदर जवा देव हो तो त्रण नु बने बे साथे पण थाशे अने पांच मैट्रिक्स ने अंदर पण जोई गया था, त्रण दू छ प्लस पांच तरी पंदर। तमे आ प्रमाणे पण करी सको अथवा आ बने नु एडिशन करीने पछी मल्टीप्लिकेशन करो, बराबर। तो ई प्रमाणे वेक्टर ની અંદર પણ ઈ થિયરમ ફોલો થવી જોઈએ, તો એને વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે। ઓકે, એ અને બી સ્કેલર ક્વોન્ટિટી છે અને યુ અને વી વેક્ટર ક્વોન્ટિટી છે। ઓકે, એ રીતના અહીંયા રહ્યું, બે વેક્ટરનું એડિશન કરીને પછી તમે સ્કેલર સાથે મલ્ટીપ્લિકેશન કરો, અથવા બંનેનું સ્કેલર સાથે મલ્ટીપ્લિકેશન કરો પછી બંને વેક્ટરનું એડિશન કરો તો પણ આન્સર સેમ જ આવે। Next unitary, what is unitary? If we multiply u with 1, then we will get answer as a u vector. Okay, આપણે સિમ્પલ છે તો સિમ્પલ 7-6 થિયરમ છે જે વેક્ટર સ્પેસ ને ફોલો થવા જોઈએ, કન્ડિશન છે, એને એક્સિયોમ પણ કહેવામાં છે, એક્સિયોમ થિયરમ। ઓકે, તો આ આટલી થિયરમ પોસિબલ થાય તો એ વેક્ટર સ્પેસ કહેવામાં આવે છે। સમ એક્ઝામ્પલ જોઈએ વેક્ટર સ્પેસ ના અંદર, એટલે વેક્ટર સ્પેસ ને ડિનોટ થાય છે આર રેસ ટુ એન, આર રેસ ટુ એન। ઓકે, એના એક્ઝામ્પલ જોઈએ, એક્ઝામ્પલ પણ સિમ્પલ છે, જેની થિયરી હતી પ્રમાણે આ બધી થિયરી આપણે જે એડિશન મલ્ટીપ્લિકેશનમાં જે ફોલો થાય છે તે જ વેક્ટરની અંદર ફોલો થાય છે, વેક્ટર સ્પેસની અંદર। ઓકે, તો જે આપણે થિયરી જોઈએ એના સમ એક્ઝામ્પલ જોઈએ વેક્ટરને રિલેટેડ। ઓકે, ચાલો વન વેક્ટર છે, એક્સ વન એક્સ ટુ એક્સ થ્રીની સિંગલ કોલમ વેક્ટર છે, પ્લસ વાય વન વાય ટુનો એક સેકન્ડ મેટ્રિક્સ છે, એ જો બંનેનું એડિશન કરીએ તો જે ફર્સ્ટ ફર્સ્ટ હોય તેનું એડિશન થાય છે, બરાબર છે। જે સિમ્પલ આપણે અહીંયા વેલ્ડ તરીકે જોયું હતું, યુ અને નામ આપેલું છે, અહીંયા આની અંદર વેક્ટર સાથે એક્ઝામ્પલ આપેલું છે। એ રીતના એક વેક્ટર સાથે સ્કેલરનું જો મલ્ટીપ્લિકેશન કરીએ તો બધા વેક્ટરના એલિમેન્ટ સાથે સ્કેલરનું મલ્ટીપ્લિકેશન થાય છે। ઓકે, પછી આ એડિશનનો રૂલ આપણે જે જોયો, બ્રેકેટની અંદર આપણે બે વેક્ટર છે બરાબર, અને પ્લસ બ્રેકેટની બહાર એક થર્ડ વેક્ટર છે, તો આ બંનેનું એડિશન કરીએ તો આપણને એક્સ વન પ્લસ વાય વન પ્લસ મળે, પ્લસ થર્ડ વેક્ટર, પ્લસ ફરીવાર આપણે એડિશન કરીએ એટલે અંદર વેક્ટરની અંદર આવે, ત્રણે ત્રણ એડ થઈ જાય, એક્સ વન પ્લસ વાય વન પ્લસ ઝેડ વન। હવે આપણે બ્રેકેટની અંદર વાય વન પ્લસ ઝેડ વન આપી દીધા બધાને, અને આવી રીતના સિમ્પલ રૂલ કરી દીધો, એટલે આપણે એડિશનની અંદર પહેલાં આપણને આ બે વેક્ટરનું એડિશન કરીએ પછી ત્રીજા સાથે એડિશન કરીએ, અથવા સેકન્ડ અને થર્ડનું એડિશન કરીએ પછી આપણે ફર્સ્ટ સાથે કરીએ, ઓર ફર્સ્ટ અને થર્ડનું એડિશન ફર્સ્ટ ઓફ ઓલ કરીએ અને પછી એને આપણે સેકન્ડ સાથે એડિશન કરીએ, કોઈ પણ રૂલ કન્ડિશન ફોલો થવી જોઈએ। ઓકે, તો તેને એ જે રૂલ છે એને એસોસિએટિવ ઓફ વેક્ટર એડિશન કહેવામાં આવે છે। પછી ઝીરો વેક્ટરનું એક્ઝામ્પલ, કોઈ પણ વેક્ટર સાથે ઝીરો વેક્ટરને એડ કરીએ તો સેમ વેક્ટર આન્સર આપણને મળે। પછી નેગેટિવ વેક્ટર, એક્સ વન અને એને નેગેટિવનું એડિશન કરીએ તો આપણને ઝીરો વેક્ટર મળે છે। મલ્ટીપ્લિકેશનનું કન્ડિશન જે આપણે ફોલો કરી હતી તેનું ઇક્વેશન કઈ રીતના આવે? ઓકે, તો આ પ્રમાણે પણ તમે આ બંનેનું સ્કેલર ક્વોન્ટિટીનું મલ્ટીપ્લિકેશન કરીને વેક્ટર સાથે કરો, અથવા સ્કેલર ક્વોન્ટિટીનું વેક્ટર સાથે મલ્ટીપ્લિકેશન કરીને પછી ફરીવાર સ્કેલર ક્વોન્ટિટી સાથે મલ્ટીપ્લિકેશન કરો, બરાબર, સેમ જ આન્સર મળવો જોઈએ। ડિસ્ટ્રિબ્યુટિવ, બે વેક્ટરનું એડિશન કરી પછી તમે સ્કેલર સાથે કરો, અથવા બંનેને સ્કેલર સાથે મલ્ટીપ્લિકેશન કરી બંને વેક્ટરને પછી બંનેનું એડિશન કરો તો પણ સેમ આન્સર મળે છે, બરાબર। અને યુનિટેરિટી, યુનિટ સાથે વેક્ટરનું મલ્ટીપ્લિકેશન કરો તો તમને સેમ આન્સર મળે છે। ઓકે, તો આ સિમ્પલ વેક્ટર સ્પેસની કન્ડિશન હતી, એના થિયરમ હતા, ઓકે, કે કઈ રીતના શું વેક્ટર સ્પેસ છે, કઈ થિયરી ફોલો થવી જોઈએ, બરાબર છે। ઓકે, તો ધેર આર 6 થિયરેમ ઓફ વેક્ટર સ્પેસ।
ઓકે, ખ્યાલ આવશે, કોઈને ડાઉટ છે આની અંદર? સિમ્પલ છે, કાંઈ આની અંદર છે નહીં, બરાબર. આજનો લેક્ચર સાવ ઇઝી લેક્ચર હતો આપણો વેક્ટર સ્પેસની. આપણે ખાલી બે ડેફિનેશન યાદ રાખવાની છે. ડેફિનેશન કઈ છે? ફિલ્ડની ડેફિનેશન, સેટ એફની, અને વેક્ટર સ્પેસની ડેફિનેશન. ઓકે, બે ડેફિનેશન ઇમ્પોર્ટન્ટ છે, બાકી બધું સિમ્પલ કેલ્ક્યુલેશન છે, એડિશન, મલ્ટિપ્લિકેશન. ઓકે, ચાલો, હિયર આર યોર એસાઇનમેન્ટ ક્વેશ્ચન ટુડેઝ લેક્ચરનો. ટેક સ્ક્રીનશોટ ઓફ ધીસ પેજ. ઓકે, નાવ યોર લેક્ચર ઇઝ કમ્પ્લીટેડ.